Hello, welcome to my YouTube channel Krishna Kitchen #1. Subscribe my channel and press the bell icon to get notification of new video. આજે આપણે બનાવીશું શિયાળા માટે એકદમ ટેસ્ટી અને હેલ્ધી લાડુ, જે બાળકોથી લઈ વડીલો બધાને ખૂબ જ ભાવશે. આ લાડુ એકદમ નવી રીતે બનાવીશું, જે બનાવવા એકદમ સરળ છે અને શરીર માટે ખૂબ ફાયદાકારક છે. શિયાળામાં શરીરને પોષણ મળે તેવા લાડુ બનાવીશું. તો ચાલો શરૂ કરીએ લાડુ બનાવવાનું. લાડુ બનાવવાની સામગ્રી જોઈ લઈએ. 1 કપ સિંગદાણા, 1 બાઉલ સૂકા કોપરાનું છીણ. કોપરાને હું એ ઘરે છીણીને લીધું છે. તમે બજારમાં તૈયાર કોપરાનું છીણ મળે છે તે પણ લઈ શકો છો. 1 બાઉલ ઝીણો સમારેલો દેશી ગોળ, બદામ, કાજુ, પિસ્તા. એટલે ગેસ પર મૂકી સિંગદાણા શેકી લઈશું. સિંગદાણા શેકાઈ ગયા છે. હવે તેને પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ પેનમાં 1 ચમચી દેશી ઘી ઉમેરીશું. તેમાં બદામ, પિસ્તા, કાજુ ઉમેરી તેને પણ બરાબર શેકી લઈશું. થોડી વારમાં તેને હલાવતા રહીશું અને ડ્રાય ફ્રૂટને 2 મિનિટ સુધી શેકી લઈશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે. ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે. હવે તેને પણ પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ પેનમાં 1 બાઉલ સૂકું કોપરાનું છીણું ઉમેરી તેને પણ શેકી લઈશું. ગેસની આંચ ધીમી રાખવાની છે. કોપરાનું છીણને શેકાતા વાર નહીં લાગે, તેથી તેને હલાવતા રહેવાનું છે, જેથી તે બળે નહીં. 1 મિનિટ જેવું સાંતળી લઈશું. છીણ પણ સરસ શેકાઈ ગયું છે. હવે તેને પણ પ્લેટમાં કાઢી લઈશું. હવે સિંગદાણાને એક સ્વચ્છ રૂમાલમાં નાખી દઈશું અને હાથેથી મસળીને આ રીતે તેના છોડા કાઢીશું. તેને હાથ વડે આ રીતે બરાબર મસળી લેવાનું છે. આ રીતે સિંગદાણાના છોડા જલ્દીથી નીકળી જાય છે. હવે એક મિક્સર જાર લઈ લઈએ. તેમાં સિંગદાણા નાખી સિંગદાણાને ક્રશ કરી લઈએ. આવો પાવડર બનાવી લઈશું. તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એ જ મિક્સર જારમાં શેકેલા ડ્રાયફ્રૂટને પણ ક્રશ કરી લઈશું. ડ્રાયફ્રૂટ એકદમ પાવડર નથી કરવાનો, તેને થોડું દળદરું રાખવાનું છે. ડ્રાયફ્રૂટને આવું પીસવાનું છે. તેને પણ બાઉલમાં કાઢી લઈશું. હવે કોપરાનું છીણને પણ ક્રશ કરી લઈશું. કોપરાનું છીણ આ રીતે પાવડર જેવું કરવાનું છે. હવે તેને પણ બાઉલમાં કાઢી લઈશું. હવે બધું બરાબર મિક્સ કરી લઈએ. તેમાં સમારીને રાખેલો ગોળ ઉમેરીશું. તેને હાથથી આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. હાથેથી આ રીતે મસળવાનું છે એને. હું 1 બાઉલમાં ગોળ થોડો બાકી રાખ્યો હતો તેને પણ ઉમેરીશું અને બધું બરાબર હાથથી મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણું બધું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. લાડુ બનાવવા માટે 1 ચમચીથી હાથમાં 2 ચમચી મિશ્રણ લઈ હાથથી આ રીતે એકદમ ગોળ ગોળ લાડુ બનાવી દઈશું. આ રીતે બધા લાડુ બનાવી લેવાના છે. જો તમે જોઈ શકો છો, શિયાળામાં શરીરને પૂરતું પોષણ અને શક્તિ મળે તેવા આપણા બધા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે.
જો બાળકો શિયાળામાં મેથીના લાડુ ન ખાતા હોય તો બાળકો માટે આવી રીતે લાડુ બનાવી બાળકોને જરૂરથી ખવડાવવા જોઈએ. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો તમે તમારા બાળકો માટે ચોક્કસ બનાવજો, જે બાળકો અને ઘરના બધાને ખૂબ જ ભાવશે. તમે મારી રેસીપીને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને મારી નવી રેસીપીના વિડીયોની માહિતી મળતી રહે. થેન્ક યુ.